મારો જન્મ ગામ વાગડિયા, તાલુકો નાંદોદ, જિલ્લો ભરૂચ. અત્યારે નર્મદા જિલ્લો થયો. પહેલે ભરૂચ હતો જ્યારે અમારો જન્મ થયો ને ત્યારે. અને ગળેશ્વર વિભાગ 1962માં મારો જન્મ થયો. 1/62. મારા બાપુ અને મારી મા ને મારા કુટુંબીઓ ખેતીકામ કરતા હતા. મારા દાદાના નામે 12 એકર 38 ગુંઠા જમીન હતી અને બીજી જંગલની જમીન અને ખરાબાની જમીન, આમ બધી થઈને 20 એકર જમીન થવા આવતી હતી. તો આ જમીનમાં ખેતીકામ કરતા હતા અને થોડો સમય ખેતીકામથી પણ સમય મળે તો જંગલ પેદાશની પણ વસ્તુઓ લાવી અને ઉપયોગ કરતા હતા. કોલસો પારવો, કોન્ટ્રાક્ટર આવતા હતા મંદરીઓ ને એમાં કોલસો પારવા જવો, પછી વાંસ કાપવા જવા અને વન પેદાશો ભેગી કરવાની હોય તો આવું કામ કરતા હતા. અને ઉપયોગી હોય એવી વસ્તુઓ પણ લાવીને ઉપયોગ કરવાનો. મોગરાના ફળ હે, ફૂલ હે, દોરી હે, પછી બીજા વૃક્ષોના જે કંઈક ઉપયોગમાં થાય, ઘરના ઉપયોગમાં, ખાવામાં ઉપયોગ થાય એવી વસ્તુ પણ લઈ આવતા હતા અને ઘરનો ઉપયોગ કરતા હતા. એ લોકો એમનો વિસ્તાર, જે જંગલનો વિસ્તાર ખરો ને, એ વિસ્તાર ફોરેસ્ટવાળા બહાર પાડે કે આટલો વિસ્તાર આ વર્ષે કટિંગ કરવાનો છે, તો તેમાં જે ઝાડ છે એ ગણતરી કરી અને ત્યાં ઝાડને આપેલા હોય તો એ ઝાડ કાપવા માટે એમને આપે મંત્રીને. એ મંત્રી તરફથી પછી કહે કે તમારે આટલા ઝાડ કાપવાના છે, એમાંથી જો ઇમારતી લાકડું બને એવું હોય તો એ ઇમારતી લાકડું બનાવવાનું અને એમાંથી વધે જે ના ઉપયોગ થાય એવું લાકડું હોય એનો કોલસો બનાવવાનો. તો આ કામ માટે જતા હતા. અલગ અલગ જગ્યાએ બધે જંગલમાં પીપલોદ, માળસામોટ, વાલાંબા, ટોકડા પીપળી, પછી ડેડિયાપાડા સાઈડ ઘાટોલી, એ બાજુ બધે અલગ અલગ જગ્યાએ જતા હતા. એમાં ઘાટોલી તરફ ટોકડા જે વાંસ ખરા ને, વાંસ કાપવા પણ જતા હતા. જે કોન્ટ્રાક્ટરના વાંસ હોય એ વાંસ કાપવા, તો એમાં વાંસ 2 રીતે કપાતા હતા. જે લાંબા વાંસ હોય એ ઘર ઉપયોગમાં અને બીજા ઉપયોગમાં વાંસ કામ આવતા હતા. અને એમાં જે નાના વાંસ હોય એ વાંસ પેપરના કામમાં જતા હતા. પેપર બનાવવા લઈ જતા હતા સોનગર વ્યારા. એમાં મેં પણ નાનો હતો ત્યારે મદદ કરવા જતો હતો બેન. એટલે 15 દિવસ 20 દિવસ એટલા દિવસ ત્યાં રહેવાનું અને પછી પાછું આવતું રહેવાનું. જે ખેતીના સમય પછી, ખેતીનો સમય હોય ત્યારે તો ખેતી કરવાની, પણ ઉનાળો, શિયાળો આ સમયે આ રીતની મજૂરી પણ કરવાની. ટોકડા પીપળી ગયેલો, ઘાટોલી ગયેલો, ગાજરગોટા, પછી વાલાંબા, પછી પીપલોદ, આ જગ્યાએ પછી માઠાસર, આટલી જગ્યાએ હું ગયેલો બેન. આ રીતે જતી વખતે ટ્રકમાં જઈએ, આવતી વખતે પગે ચાલીને આવીએ. એ જ્યાં કામ ચાલતું હોય ને બેન, ત્યાં જંગલમાં જ રોકાવાનું હોય. પોતે નાનું અમથું ઝાડવાનું એ માંડવો બનાવી દેવાનો અને ત્યાં રહેવાનું. અને પછી પૂરું થઈ જાય એટલે ત્યાંથી ચિઠ્ઠી બનાવી આપે, તમારા આટલા પૈસા નીકળે છે, તમારે રાજપીપળા જઈને લઈ લેવાના. પછી ત્યાંથી આવતા રહીએ એટલે પછી ઘેર આવીએ, પૈસા લેવા માટે રાજપીપળા જવાનું. ત્યાંથી પૈસા આપે એ લોકો, જે નીકળતા હોય એ પૈસા.
એટલે આસપાસના બધા લોકો જાય આવી રીતે. અને જે કોથળા ખરા ને એ કોથળા આપે, એ કોથળા પ્રમાણે કોલસાનો ભાવ હોય. એક કોથળાના 3 રૂપિયા 4 રૂપિયા એ કોથળા ભરી અને એની ગણતરી થાય, એ પ્રમાણે પછી એના પૈસા રાજપીપળા આવીને મળી જાય. અમુક જ જગ્યાએ બહેનોને તેરી જાય, બાકી પુરુષો એકલા જ જાય. જંગલમાં ખરું ને બેન, એટલે ત્યાં એવું ત્યાં બધું જ હોય બેન, જાનવરો હોય, વાઘ વરુ એવું બધું જ હોય, પણ એ કોઈ હેરાન નહોતા કરતા. એવું જંગલમાં વાઘ વરુ સાપ આવું બધા જાતના જાનવરો હોય, પણ એ કોઈ જાનવરો હેરાન ના કરે કોઈને. ના, લાઇટ તો ત્યારે લાઇટ નહીં બેન, નાવા ધોવાનું નહીં ત્યારે. ખરિયા પણ ના હોય ત્યાં બેન, ને ખરિયાનો જરૂર ના હોય ત્યાં. સૂકા લાકડા ઘણા હોય, એટલે સૂકા લાકડા સળગાવી અને ખાવાનું બનાવી દેવાનું વહેલા, અને પછી તાપણું સળગાવવાનું, અને સળગાવીને અને તાપણાના નજીક જ ઊંઘવાનું હોય. એ તો જોયા બેન, તો ત્યાં તો ઘણી જગ્યાએ એવા જોયા, પણ એવું કંઈ નથી થયું. જરાક એવું બધું જ. ને જરાક વાઘ એવા તો અહીંયા વાઘરિયા પણ પહેલાં તો હતા બેન, પણ આ કેવડિયા કોલોની આવીને ત્યાર પછી ધીરે ધીરે જંગલ ઓછું થઈ ગયું, બધું કપાઈ ગયું. કોન્ટ્રાક્ટરોએ કાપી કાઢ્યું, પછી આ જે કર્મચારીઓ આવ્યા તેમની જરૂરિયાત પ્રમાણે જરૂર પડ્યું તેમ તેમ ઉપયોગ કરીને ઓછું થઈ ગયું જંગલ. હવે જંગલ ખાતું ઉગાડે પણ કશું નથી થતું. ઉગાડે ને પાછા થોડા દિવસમાં રોપા ખાલી થઈ જાય બેન. કોલસા એવું એના ટુકડા બનાવવાના હોય બેન, નાના મોટા, અને ટુકડા બનાવી પછી ગોઠવવાના હોય. ગોઠવી અને ઉપર ઘાસ મૂકવાનું. ઘાસ મૂકી એના ઉપર માટી નાખવાની. માટી નાખી અને પછી આગ સળગાવવાનું હોય અંદર. વચ્ચેની જગ્યા જે હોય ને ત્યાં સૂકા લાકડા ગોઠવવાના હોય, અને સૂકા લાકડા ગોઠવી અને ત્યાં આગ સળગાવવાની, અને પછી એકદમ બંધ કરી દેવાનું, અને એકલો ધુમાડો એકલો નીકળવા દેવાનો. એટલે પછી વધારે આગ બહાર ના નીકળે એટલા માટે પણ જોવાનું હોય. તો 2-3 દિવસ ઊંઘવું પણ ના પડે. એ 2-3 દિવસ જે ભઠ્ઠી બનાવેલી હોય એ સળગે એટલા દિવસ જાગવાનું હોય. જો જાગીએ ના તો એકદમ આગ બહાર નીકળી જાય તો બધા જે લાકડા હોય એ ભરી જતા રહે. એટલે એને બરાબર માટીથી ઢાંકી રાખવાનું, અને જો થોડી આગ નીકળે એ સમયે બીજા નવા લાકડા કાપી અને અંદર નાખવાના, અને હરખું કરી દઈને પાછું ઘાસ મૂકી અને પાછું હરખું કરી દેવાનું, માટી પૂરી. એટલે પછી જ્યારે કોલસા તૈયાર થઈ જાય ત્યારે જે ભઠ્ઠી હોય એ પહેલે હોય એનાથી થોડું નાની થઈ જાય, ઘટી જાય ને, લાકડું નાનું થઈ જાય એટલે ઘટી જાય, એટલે ખબર પડી જાય. અને જે ધુમાડો નીકળતો હોય એ ધુમાડો પણ ઓછો થઈ જાય નીકળવાનો, એટલે ખબર પડે કે હવે કોલસા તૈયાર થઈ ગયા. એટલે ફરી પાછી ઉપર માટી નાખી દેવાની, ઉપર બરાબર માટી અંદર જાય એ રીતે માટી અંદર ઉપર નાખવાની. એટલે પછી ભઠ્ઠીની અંદર પણ માટી જવી જોઈએ, એટલે માટી જાય એટલે જે અંદર અગ્નિ હોય એ બુજાઈ જાય એકદમ. અને પછી બુજાઈ એટલે
ડબ્બા ડબ્બાથી પાણી આ જે અત્યારે તેલના ડબ્બા ખરા ને એ ડબ્બા આપે અને પીપરા આપે, જે ડામરના પીપરા, ઓઇલના પીપરા એવા ખાલી પીપરા આપે. એ પીપરામાં પાણી ભરવાનું અને એ પાણી ભરી અને પછી ભટ્ટી ખોલવાની, અંદરથી ખોલી અને 2-3 જણ થઈને ખોલવું પડે. અને ખોલીને એક જણ ખોલતું હોય તો બીજું પાણી લઈને અને પાણી નાખવાનું, જે દેવતા નીકળે અગ્નિ નીકળે એને બુજાવવાનું. એટલે પછી બુજાઈ જાય એટલે 2-3 દિવસ રહેવા દેવાના કોલસા. અને પછી જે ત્યાં પીઠા પર જવાનું અને કહેવાનું કે અમારી ભટ્ટી નીકળી ગઈ છે અને અમને કોથળા આપો એમ. એટલે અંદાજ હોય એમાં કે કેટલા કોથળા ભરાશે, 50 કોથળા ભરાશે, 25 કોથળા ભરાશે, એવો અંદાજ હોય. તો એટલા કોથળા જઈને અને પછી લઈ આવવાના અને પછી ભરી અને થપ્પી મારવાની. પછી ત્યાંથી એક માણસ આવે અને ગણતરી કરી જાય અને પછી એમના જે ચોપડો હોય એમાં લખી રાખે. જ્યારે આવવાનું થાય ત્યારે કેટલા કોઠરા થયા ટોટલ એ કોઠરોનો હિસાબ કરી અને ચિઠ્ઠી લખી આપે કે તમે રાજપીપળા જઈને તમારા પૈસા લઈ લેજો એમ. એટલે રાજપીપળા જાય એટલે પૈસા આપી દે. કોલસા તો દરેક લાકડોના બને, પણ એમાં અલગ અલગ કોલસા બને. અને એમાં દરેક કોલસા જે વજનમાં અલગ અલગ હોય. જે વધારે નક્કર લાકડું હોય તો એમાં ખેર છે, ઢાવરો છે, પછી કરી છે, એવા લાકડા જે છે એ લાકડોના કોલસા, આંબળવી છે, એવા લાકડોના કોલસા સારા થાય, નક્કર અને વજનમાં પછી ભરવામાં સારા બળે. અને બીજા કોલસા ઓછા ભરે. સાગના પણ કોલસા બને, પણ સાગના કોલસા એટલે ઓછા એ હોય, ગરમી ઓછી આપતા હોય. તો એ સાગના કોલસા જે આ કોલસા છે તે ઢાવરો ને ખેરના એવા કોલસા બધા ઉપયોગમાં લાગે. અને સાગના કોલસા જે લુહાર ખરા ને એ લુહાર અને સોની એ લોકો રાખે. એમને સોનું ગરમ કરવા અને લુહાર લોખંડ ગરમ કરવા માટે રાખે. તો એ સાગના કોલસા પાછા તરત બુજાઈ પણ જાય અને પેલા કોલસા બુજાય ના. એ અગ્નિ એક વખત પ્રગટી જાય એટલે ઉપર થોડી રાખ આવે, પાછું એને થોડો પવન લાગે એટલે પાછા સળગે એવું. સાગના લાકડા તો ઓછા ઉપયોગ કરવાના હોય. સારોલી કોલસા કહેવાય સાગના. એ જે ઉપર માટી મૂકવાની હોય ને, માટી રાખવાની, એ માટી ના રાખવાની હોય, એમના એમ સળગાવી અને કોલસા પાડી દેવાના હોય, પછી માટી નાખવાની હોય. અને પેલા હે તે પહેલાં ઘાસ મૂકીને માટી રાખીને અને પછી કોલસા પાડે. એવી રીતે એક અઠવાડિયું એક ભટ્ટીનું લાગે. ત્યાં ઝરણા હોય બેન, અલગ અલગ જગ્યાએ કોટડ હોય, ઝરણા હોય, ખાડી હોય. તો આવી જગ્યાઓ જ્યાં પાણી હોય ત્યાંથી લઈ આવવાનું પાણી. અને માટી પણ એવું કે માટી એકદમ સારી માટી હોય તો કોલસો સારો બને. જો પથ્થરવાળી માટી હોય તો કોલસો તવાઈ જાય એટલે કોલસો સારો બને ના. એટલે માટી જોઈ અને તે જગ્યાએ જ કાપવાનું ચાલુ કરે લાકડા, કે અહીંયા માટી સારી છે એમ જોઈ લે. અથવા પહેલે વર્ષો પહેલે કોઈએ ભટ્ટી બનાવેલી હોય તો તે જગ્યાની માટી હોય તે ઉપયોગ કરે એવું. પછી થોડો સમય બેન અમે જંગલો પણ ઓછા થયા કાપવાના અને પછી જંગલ મંત્રીઓને આપવાનું બંધ કર્યું. પછી જંગલ કાપવાનું બંધ થયું.
જંગલનું કામ ઓછું થઈ ગયું, બંધ થઈ ગયું. એટલે પછી આ રસ્તાનું કામ ચાલુ થયું અહીંયા. જે ડેમ સાઈડ જાય ને એ રસ્તો, તો એ રસ્તામાં એ કોન્ટ્રાક્ટર આવેલા એ 72-73માં. પછી પ્રોજેક્ટ આવ્યો ને બેન, એટલે અમારી જમીન સંપાદન થઈ. અને સંપાદન થઈ એટલે આમ તો ઊભા પાકનું વળતર આપીએ એમ કરી અને અમને 60 રૂપિયા, 150 રૂપિયા અને 200 રૂપિયા આવું વળતર અલગ અલગ આપ્યું. અને પછી કે તમારું જમીનનું વળતર આપ્યું એમ કરી અને અમારી જમીનો પર અલગ અલગ બિલ્ડિંગો બાંધી દીધી. વાગડિયા વર્કશોપ બનાવ્યો, સ્ટોર બનાવ્યો, કેવડિયા કોલોનીમાં કોલોની બનાવી, ગોડાઉનો બનાવ્યા. એવી રીતે એટલે મેં ભણવાનું જ્યારે શરૂ કર્યું એ પહેલાં જમીન તો ગયેલી, એટલે જે અમારા વડીલો વાત કરતા હતા એ જાણીએ. પણ પછી જે થયું એ તો બધી જ હકીકત હું જાણું. ભણવાનું શરૂ થયું એટલે અમારે 1 થી 4 ધોરણની નિશાળ હતી વાગડિયામાં. પણ પહેલાં ધોરણમાં ભણ્યા ત્યારે કાચું ઝૂંપડું હતું એટલે ભાંગી પડ્યું. એટલે પછી શિક્ષણ ખાતામાં રાજપીપળા રજૂઆત કરે માસ્ટર સાહેબ કે સરપંચ, તો એવું કહે કે તમારી વાગડિયા ગામની નિશાળ છે એ મંજૂર ના થાય, કેમ કે આજે તમારા ગામો છે એ પ્રોજેક્ટમાં ગયેલા છે, એટલે નિશાળ મંજૂર ના થાય. એટલે પછી એ માસ્ટર 1 જ વર્ષ રહ્યો અને પહેલાં ધોરણમાં હતા અને માસ્ટર બદલી થઈ ગઈ. ફરી બીજા શિક્ષક આવ્યા તો એ બીજા વર્ષે ભણાવ્યું, પણ એકબીજોના ઘર પર ભણાવે. જે કોઈ ભાઈ કહે કે મારા ઘરમાં તમે બાળકોને ભણાવો, એટલે એ ઘરમાં ભણાવે. આગળ પછી 4 ધોરણથી આગળ ભણી ના શક્યા, કેમ કે માતા પિતાને મજૂરીની મદદ કરવી પડે, એટલે પછી આગળ નથી ભણી શક્યા 4 ધોરણથી વધારે. પ્રભુભાઈ, ખેતી કામ તમે કરેલું છે? હા. ચોમાસામાં તમે કહો છો કે અમે પાછા આવતા ચોમાસામાં? હા, બધા જ સભ્યો ખેતી કરતા હતા અને એમાં જુવાર, બાજરી, મગ, મઠ આવું કઠોળ પાક પણ વાવતા હતા, મકઈ, મગફળી. તો જે કઠોળ મગમઠ છે એ શિયાળામાં નીકળે, તુવર છે એવું. અમુક ખાવાનું તો થઈ રહી. અને તેલ માટે તો આ મોવડાની દોરી પણ ભેગી કરતા હતા. પછી તલ વાવીએ, સિંગ, મગફળી વાવીએ. તો એમાંથી મગફળી જરૂર હોય એટલી અમે રાખીએ તેલ માટે અને બાકીની વેચી દઈએ. ખાસ કરીને કપાસ એવું નહોતા વાવતા, પણ આવું જે ખાવાની વસ્તુ હોય એ જ વાવતા હતા. મગફળી જરૂરની તેલ માટેની હોય એટલી રાખે અને બાકીનું એ વેચી દે એવું. અને એવું ને એનું જે ઘાસ થાય એ ઢોરને ખાવા માટે કામ લાગે. ઢોર પણ તેટલું રાખતા હતા, ઢોર, બકરીઓ એવું બધું રાખે. એટલે ઢોર બકરીને ખાવા પણ કામ આવે. અને જંગલ પણ ત્યારે વધારે બેન, બધું જંગલ ખરું ને એ જંગલ પણ વધારે, એટલે જંગલમાં પણ અમારા ઢોર ચડી આવે.
ત્યારે કોઈ રોકટોક નહોતી. બધી જંગલ અત્યારે જે રોપવાનું ને એવું બધું ચાલે એવું ત્યારે રોપવાનું કે એવું નહોતું. એટલે ત્યારે જે જૂનું જંગલ હતું એ જંગલમાં જ્યાં ધૂળ ચરવા જાય ત્યાં સરીને આવતા હતા. છારીને લઈ જાય એટલે ચરી આવે ધૂળ એવું. પછી અમુક બીજું શાકભાજીમાં બેન નદી એટલે જેને જરૂર હોય એ નદીનો પણ ઉપયોગ કરતા હતા. મચ્છી મારવાનો, મચ્છી પણ ત્યારે વધારે બધી મચ્છી મળતી હતી એટલે મચ્છી મારી ખાવામાં પણ ઉપયોગ કરતા હતા. ઝીંગા છે, મચ્છી છે, એ સારી મચ્છી બધી મળતી હતી. ત્યારે જારું કે ગલ જ નાખતા હતા લોકો. અત્યારે તો હવે બ્લાસ્ટિંગ કરે ને એવું બધું થાય. એવું ત્યારે નહોતું થતું. જારું નાખે, જારામાં જે ફસાય મચ્છી એ જ મચ્છી ઉપયોગમાં લે કે અથવા ગલ નાખે. ગલથી જે આવે એ ગલ. ઝીંગા મચ્છી માટે તે અલગ બનાવેલા હોય. મૂળિયા કરીને હતા એક વસ્તુ બનાવતા હતા વાંસનું, અને એમાં ઝીંગા મચ્છી આ ચોમાસામાં પુષ્કળ આવે અને ઝીંગા મચ્છી ઉપયોગ કરે. એટલે રાત્રે સમયે ત્યાં મૂકી આવવાનું અને સવારે વહેલું જઈને અને લઈ આવવાનું. એટલે મચ્છી જે હોય એ લઈ આવવાની. એવો ત્યાં ઉપયોગ કરતા હતા. હવે એ બધું ઓછું થઈ ગયું. અને ઘર બનાવવા તો 4-5 વર્ષે અને એ સાથે મળીને ઘર બનાવતા હતા. એટલે એમાં ઓછો ખર્ચ થતો હતો. ઘર બધા મળી જે ખાવાનું એકલું બનાવવાનું હોય બધોનું, અને લાકડા ને એવું મળી રહેતું હતું જંગલમાંથી. એટલે એ લઈ આવી અને ઘર બનાવે. એટલે બધા થઈને બનાવી દે એટલે ખર્ચો નહોતો થતો. બધા સંપ ત્યારે વધારે હતો બેન. ઉપર એના કામડી તૂટી ગઈ હોય કે નળિયાનું આવું હોય તો એ બધા થઈને કરતા હતા. જો નવું ઘર બનાવવું હોય તો ખીલા છે એવું ખરીદવું પડે. બાકીનું તો જે બંધ છે એ વાંસના જ મળે. એટલે વાંસ પણ મળી રહેતા હતા અને એ લાકડું તો જંગલમાંથી મળી રહી એટલે એ ખરીદવું નહોતું પડતું. હવે ખરીદવું પડે. છાપરું એ દેશી નળિયા બનાવે. એટલે દેશી નળિયા અથવા દેશી નળિયા ના હોય તો જે તાળ ખરા ને તાળ, હા તાળ, તો એના જે ગીરા કહેવાય પાન, એ ગીરા કાપી જે ચોમાસું શરૂ થવાનું હોય ત્યાર પહેલાં કાપી અને એને સૂકવી દે. વજન મૂકી, પથ્થર મૂકી અને સૂકવીને પછી મૂકી રાખે. 2-4 દિવસ સુકાઈ જાય સારી રીતે એટલે પછી ઘર ઉપર ઢાંકી દેવાનું. એટલે 1 વર્ષ ચાલે. એ રીતે ના હોય તો શાકના પાન તોડી લાવવાના અને એ ગળા બનાવી અને મૂકી રાખવાના. એ ચોમાસું શરૂ થવાનું હોય એટલે ઘાસ પહેલાં શાકના પાન ગોઠવી દેવાના અને ઉપર ઘાસ ગોઠવી દેવાનું. એ આખું ચોમાસું પાણી ના પડે. તારના ગેરા છે એ પણ આખો ચોમાસો પાણી ના પડે. ઉનાળો પણ ઠંડક હારી રહે. તો એ રીતે. અને નળિયા બનાવતા હતા ઘેર જ, દેશી નળિયા. ને તાર પણ એટલા બધા હતા. આ તાર પ્રોજેક્ટ આવ્યા પછી અમારા ગામના તાર હતા જે અમારા ગામમાં, એ તાર બધા કાપી કાઢ્યા. અત્યારે પણ કેવડિયા છે, બીજા ગામોમાં ગોળામાં છે, એ બધી જ ઘણા તાર છે. પણ અમારા ગામમાં આ પ્રોજેક્ટ આવ્યા પછી સ્ટોર બનાવવાનો છે એમ કરીને કાપ્યો, પણ કંઈ સ્ટોર પણ ના બનાવ્યો અને બધા તારના ઝાડો કાપી કાઢ્યા. તો તારમાંથી એ ગેરાનો ઉપયોગ કરે, પછી એમાંથી બંધ્યા નીકળે, એ બાંધવા કામ લાગે.
પછી રસી બનાવવા કામ આવે. ચોમાસામાં બીજું પણ કદાચ જરૂર હોય તો જે નદીમાં લાકડા આવે એ લાકડા પણ કાઢતા હતા અને એ બળતણમાં કામ લાગતા હતા. નદીમાં પહેલે ઘણા લાકડા તણાઈને આવે તો એ લાકડા કાઢી અને બળતણમાં કામ લગાડે. અને જંગલમાં પણ રહે એટલે બળતણનું લાકડું તો ઘણું મળતું હતું. પ્રભુભાઈ, આ તમે કીધું કે જંગલમાં જઈને જંગલના પદાર્થો બી લઈ આવતા હતા. હા. એમાં તમે મવડાનું અને એની ડોડીનું કીધું, બીજું શું લાવતા? એમ મોવડાનું દોરીનું પછી જે પત્તરવેલના પાન એ ચોમાસામાં અત્યારે થાય તો એ લઈ આવે. એ ભજીયા બનાવવામાં કામ આવે. અત્યારે ખાવામાં ભજીયા બનાવીને ખવાય. અંદર જો બેસન હોય તો સારું, પણ બેસન ના હોય તો લોટ મકઈનો જુવારનો ભેગો કરી અને એ ખાવાનું બનાવે. પછી કંદમૂળ પણ, જે કાંદા જંગલના, તો એ અત્યારે ખોદી લાવવાનું અને ખાવાનું, તો એ પણ ઉપયોગમાં થાય સારું. અને ત્યારે દવાખાનાની વ્યવસ્થા ઓછી એટલે અલગ અલગ જાતની જે વનસ્પતિ હોય એનો જ ઉપયોગ કરતા હતા બીમાર પડે તો. હવે બધે દવાખાના થયા એટલે દવાખાનામાં જાય અને ઉપયોગ થાય, પણ ત્યારે વનસ્પતિથી જ ઉપયોગ કરતા હતા. આમ ધીરે રહીને આરામ થાય પણ કોઈ નુકસાન નહોતું કરતું. જે ગુંદર, લાખ, મધ ખાવામાં પણ ઉપયોગ થાય. મધ આવું પણ લઈ આવતા હતા. નર્મદા કિનારે કઈ જમીન હતી કે આ બધી સમતળની કેવી જમીન હતી? બીજી નર્મદા કિનારે પણ જમીન હતી. લગભગ 4 એકર અમારી નર્મદા કિનારે, જ્યાં અત્યારે જે પુલ બન્યો છે ને એ પુલની વચ્ચે જ છે. અત્યારે તો અમારા ખેતરની વચ્ચે થઈને પુલ બનાવ્યો છે, રસ્તો બનાવ્યો. એ ખેતરની જમીન નર્મદા કિનારાની હતી. તો ત્યાં અમારે અનાજ પણ થતું હતું ત્યાં, અને શાકભાજી પણ થાય. પછી શિયાળામાં ત્યાં જુવાર થાય, પછી વાલ થાય, અને તમાકુ પણ વાવતા હતા નર્મદા કિનારાની. એટલે ચોમાસામાં જો પાણી આવે તો એ જમીન દર વર્ષે નવી થતી હતી. જે કાપ આવતો હતો એ કાપ અમારા ખેતરમાં પથરાઈ જાય, અને એ કાપ પથરાવાથી જમીન નવી થાય તો સારું એવું પાકતું હતું તેમાં. હવે તો આ ડેમ બની ગયો એટલે હવે જે માટી ઉપર રોકાઈ જાય એટલે હવે તો નથી. એટલે દર વર્ષે ઉલટું ધોવાઈ જાય માટી, પણ નવી નહીં થતી. ત્યારે તો નવી માટી થાય, કાપ આવે ને એટલે નવું એકદમ સારી જમીન થઈ જાય અને પાક પણ સારો આવે. શિયાળામાં જુવાર થાય, વાલ થાય, તમાકુ થાય. તમાકુ પણ વેચાતી લાવવી ના પડે. તમાકુ પણ જે નદી કિનારાની જમીન ખરી ને ત્યાં તમાકુ થાય. અને બીડી પીવાના પાન એ પણ ના લાવવા પડે. બીડી પીવાના પાન જંગલમાંથી મળી રહે, ટીમરૂના અને અસેત્રાના. ટીમરૂ અસેત્રાના અત્યારે પણ મળી રહે. પછી ખાકરાના પાન બાજો બનાવવામાં કામ લાગે. તો લગ્ન પંચંગ હોય, મરણ હોય, તો આવા સમયમાં જો જરૂર હોય તો તેમાંથી ઉપયોગ થાય અને વેચવા પણ કામ આવે. ખાખીરાના પાન અત્યારે પણ લઈ આવે અને વેચવામાં બાજ બનાવી, બાજ અને પડિયા બનાવી અને વેચે છે. તો
તો આ નદી કિનારાની કેટલી જમીન તમે કહી? 4 એકર. નદી કિનારાની એ નામ પર છે ખાટાઓની, અને જંગલની જમીન જે હતી જંગલની અને ખરાબાની એ નામ પર નથી. અને આ 60 એકરમાં જમીન ગઈ એટલે પછી અમારા નામે તો થઈ જ નહીં એટલા વર્ષથી. હવે આ જંગલનો કાયદો આવ્યો અત્યારે, પણ પહેલે જમીન ગયેલી છે એટલે નામે નથી થતી. તો આ જે નદી કિનારાની જમીન તમે કીધું કે પુલ આવ્યો એટલે એમાં ગઈ, એટલે હું સમજી નહીં, એ વાત કરશો જરા? એ વચ્ચે પુલ આવ્યો ને એટલે લગભગ અડધો પોણો એકર જેવી જમીન રસ્તામાં ગઈ છે. વાગડિયાથી કેવડિયા થઈને જે રસ્તો જાય છે એ રસ્તો રાજપીપળા જાય ગોળા તરફ. તો એ વચ્ચે જે પુલ આવે નર્મદાનો, એ પુલની વચ્ચે અમારી જમીન છે. પુલ અમારી જમીનમાં વચ્ચે છે. જમીન બધી 60 એકરમાં જ અમારી સંપાદન થઈને. પુલ બન્યો એ પણ નર્મદા પ્રોજેક્ટ તરફથી જ બન્યો. જે ગળેશ્વર સુધી જે રસ્તો છે એ રસ્તો અને જે ભાંદરા અને તણખલા જાય તો ઝડિયા એ રસ્તો બધો નર્મદા પ્રોજેક્ટમાં જ આવ્યો. એટલે એ રસ્તાનું બધું નર્મદા પ્રોજેક્ટમાં જ એનો વહીવટ. પ્રભુભાઈ, મારે 2 સવાલ હતા. એક તો તમે આ રીતે દર શિયાળા અને ઉનાળામાં મજૂરીએ જતા, ત્યારે ઘરની બધી બહેનો બધા ત્યારે શું કરતા? બહેનો ખાસ કરીને ઘર સંભાળવાનું, અને જે શિયાળામાં અને ઉનાળામાં જે ઢોર છે તો તેની સાર સંભાળ રાખવાની અને ઘરની દેખરેખ રાખવાની, એ કામ કરે. અમુક મોટી બહેનો હોય તો તે પણ અમારી સાથે કામ પર આવે. એ ઢોરને ચારવા જવું પડે, પછી સાંજે લઈ આવી અને સાંજે બાંધવું પડે. પછી અમુક ગાય વિયાયેલી હોય તો એનું દૂધ કાઢવાનું હોય, એવું કામ ખરું. દૂધ પછી બકરા હોય તો બકરા ચારવા જવું પડે એવું. બકરા વેચવામાં કામમાં આવતા હતા, વેચવામાં અને દૂધમાં. ઢોર છે તે એનું ખાતર કામ આવે, ખાતર અને દૂધ, અને બળદ કામ લાગે ખેતીમાં. તો બળદ વધારે હોય તો બળદ ના જરૂર હોય તો વેચી દે, અને બકરા વેચી દે જે બકરા હોય એને, અને બકરી હોય એ રાખે. લગભગ 10-15 ઢોર, 10-15 બકરા એટલા. પછી મરઘા પણ પાળતા હતા, અને મરઘા ખાવામાં પણ ઉપયોગ કરતા હતા, દેશી મરઘા. બળદ તો જે કોઈ ખેડૂતને જરૂર હોય ને એ ખેડૂત લઈ જાય બળદ ખેતી કામ માટે. અને જે બકરા છે એ ખાટકી લોકો હોય, ખાટકી લોકો અથવા કોઈ બીજા લોકો પણ ગામના લોકો લઈ જાય બકરાને, અને ખાવા માટે લઈ જાય, મટન બનાવીને ખાવા. જેને ના બકરા હોય એ બકરી પાળવા માટે લઈ જાય એવું. પ્રભુભાઈ, તમારે આ સામૂહિક 20 એકર જમીન હતી, હા. બળદ, ગાય, જંગલનું પણ આવી જતું, તો તેમ છતાં મજૂરી દર વર્ષે જવું પડતું, અને શું કામ? એ તો દર વર્ષે જઈએ જ. હવે થોડું બીજું ત્યારે એવું બેન કે અમુક બેનસ થાય, વધે તો જનસો લઈ રાખે. જનસ, સાંડીની જનસો, બેનો જનસો પહેરતી હતી બધી. કાનમાં પહેરે, ગળામાં, પગે કલ્લા પહેરે, હાંસરી પહેરે, આવી બધી જનસો પહેરે. પછી કાકા, પછી અમારે બાપુ, એ લોકો અહીં કમરમાં કંડોળો પહેરતા હતા, આવું બધું જનસો પહેરતા હતા.
પણ જ્યારે કંઈ પૈસાની જરૂર પડે ત્યારે પાછા સોનીને તો અહીં આપી આવવાનું અને પૈસાની જરૂર હોય તો એ પૈસા મળી જાય એટલા માટે લગ્ન પંચંગ મેં કલ્લા અને એવું બધું પહેરતા હતા બધી જનસો. આ કાનમાં પણ પહેરે, બધી જ જગ્યાએ પહેરે, પગે, હાથની આંગળીએ, એ બધી જગ્યાએ બહેનો પહેરે. નવું લગ્ન કરવાના હોય ત્યારે આ બધી જનસો લઈ જવી પડે, લાવવી પડે. અત્યારે પણ સોનાની અને ચાંદીની જનસો લઈ જવી પડે. પછી બીજો ખર્ચ હોય, કદાચ કોઈનું લગ્ન કરવાનું હોય કે મરણનું સમય હોય ત્યારે સમાજને જમાડવાનું હોય અમારે, તો તેમાં જરૂર પડે પૈસોની. એટલે આ પૈસો ભેગો કરી રાખે. ત્યારે બેંક એવું કશું નહીં, પણ જે ઘરેણાં છે આવું બધું વસ્તુ હોય એ જ બેંક, અથવા પૈસા મૂકી રાખે ઘરમાં એ જ બેંક હતું. પણ જેમ જેમ જરૂર પડી એમ એમ વેચી કાઢી. એ તો બધી વેચી કાઢી બેન, અત્યારે તો કંઈ ના મળે. પ્રભુભાઈ, તમે કીધું કે તમે નાના હતા ત્યારે જરાક કે એવું વાઘડિયામાં તમે જોયેલું છે. હા. વાત કરશો કે તમે નાના હતા એટલે 1962 માં જન્મ ને? હા હા. ત્યારે તઈ વાગડિયામાં એક જ રસ્તો હતો બેન, એક રસ્તો. અને આ પેલા જે બે બંગલા મેં જોયા ને ત્યારે બે બંગલા હતા, વર્કશોપ અને એક હેવી કરી અને એક સ્ટોર, એટલું જ હતું. અને આસપાસ બધી જંગલ હતું, શાક અને મોવડાના બીજા અલગ અલગ ઇમારતી લાકડોના જે ઇમારતી ઝાડો હતા, ઘણા ઝાડ, ધાવડા, કણબા, વાંસ, એવું. વાઘડિયાની જે જમીન તો ખરી જ, જે પણ એનાથી વધારની ખરું ને ત્યાં. એટલે જે ખેર હકની જમીન ખરી ને એ તો ખરી, પણ એનાથી વધારનું આસપાસ જંગલ જે છે એ જંગલ બધું પહેલે વધારે એમ ગાઢ જંગલ હતું બધું. એમાં વાઘડિયાનું જંગલ પણ, ખલવાણીનું જંગલ, ફરના ઝાડ, મોવડા છે, ખેતીની જમીન ખરી ને તેમાં પણ મોવડાના ઝાડ અત્યારે પણ છે, મોવડાના ઝાડ. પછી આંબાના ઝાડ, રાયના ઝાડ, પછી આમળવી, સીતાફળ, ટીમડું, ગુગળનો ગુંદર, કરેવ, આવા ઝાડો બધા. ગુગળ ઓછા થઈ ગયા, મોણા ઓછા થઈ ગયા, પછી શાક પણ એકદમ ઓછા થઈ ગયા. પછી લીમડાના, એમાં મોવડાના ઝાડ વધારે, તારના ઝાડ પણ હતા. તો તારના ઝાડમાં તો તાળી પણ પાડતા હતા. ઘરોને જરૂર હોય તો એના પાન પણ પાડી અને ઉપયોગ કરતા હતા. પછી મોવડાના ઝાડના ડોળી કામ લાગે, જે ફૂલ હોય એ ખાવામાં કામ આવે, અને બીજા અમુક દારૂ પણ બનાવે. એવું કે જે વધારે દારૂ પીવે તો વધારે નશો કરે, પણ માપનો પીવે તો દવા તરીકે કામ આવે. તો એ રીતે ઉપયોગ કરતા હતા. પણ અત્યારનો દારૂ જેવો નહીં, એ પ્યોર દારૂ કહેવાય એવું. પછી સાદરના ઝાડ, એવું સાદર છે, આવા બધા ઝાડ જે છે એ આ આયુર્વેદિક દવાઓમાં કામ લાગે. બાવળ, સાદર, અમજોર. સીતાફળ તો વાડના કિનારે તો સીતાફળના ઝાડ તો જબરાબેન, એ અમુક નાના થાય, 3 મીટર ઊંચા થાય, 2.5 મીટર ઊંચા એવા ઝાડ થાય, અને એ નાના થાય. પણ એ ઘણા, એ તો બધી ખેતરના શેરે શેરે બધા. અને બીજા મોવડાના ઝાડ જે જંગલમાં પણ અમુક ઝાડ ખરા ને
તે પણ એવું કે આટલા ઝાડ તાળા એવા લોકોએ નક્કી કરેલા હોય. એટલે તે ઝાડો પરના જ મોવડા વીણવાના અને તે ઝાડના દોડી વીણવાની, બીજા ઝાડના તે બીજા ભાઈઓ વીણે, એવું નક્કી કરેલું હોય. એટલે દોરી ભેગી કરી અને એનું તેલ કાઢવાનું અને તેલ પછી ખાવામાં કામ આવે. બાકીના ઝાડ જે જંગલમાં ખડા ને એમાં તો કંઈ નહીં, જે કોઈ લઈ આવે તે લઈ આવે, પણ મોવડાનું છે એવું ઝાડોના નક્કી કરેલા હોય. જે કુટુંબના હોય એ કુટુંબના વીણી લાવે. પણ રોજના મોવડાના ફૂલ વધારે નહીં પણ 5-1 મણ ફૂલ પડે અને એ સુકાઈ જાય તો 1.5-2 મણ વજનના 50 કિલો જેટલા ફૂલ રોજનું પડે. એ 1 થી 1.5 મહિનો ફૂલ આ પડે પછી બંધ થઈ જાય. પછી મહિનો 1.5 મહિના પછી પાછું આ દોડી પડે, જે એનું ફળ, તો એમાંથી તેલ નીકળે. જે વરસાદની શરૂઆત થાય એના પહેલે દોડીઓ પડે તો એમાંથી તેલ નીકળે. ત્યારે દારૂનું ત્યારે એ નહોતો બંદોબસ્ત, ત્યારે છૂટ હતી નહીં, એટલે દારૂ બનાવતા હતા સાણા. ત્યારે પણ અમુક એ પણ એમ બનાવે ને દારૂ અત્યારે પણ લોકો બનાવે છે. દરેકની અલગ અલગ સિઝન હોય. આ પતરવેલના પાન છે એ અત્યારે જ મળે, ચોમાસાની ઋતુ શરૂ થાય અને 15-20 દિવસ વરસાદ પડી જાય પછી પાન એ આવે, એટલે એ સમયે એના પાન મળે. પછી ડોળી, તો ડોળી એ એક વેલ છે, તો એ વેલ ડોળીની ભાજી કહેવાય. તો એ ડોળી એ પણ અત્યારે જ મળે, જ્યારે વરસાદની શરૂઆત થાય ત્યારે એ ભાજી મળે. એ ભાજી પણ અમુક શરીરને સારી ખાવામાં. પછી ફાંગ, તો એ ફાંગની ભાજી, તો આવી તો અનેક વનસ્પતિનો શાકભાજીમાં ઉપયોગ થાય. તો એટલે જે વેચાતી શાકભાજી લાવવી ના પડે, ઓછી લાવવી પડે. મચ્છી પણ હવે પહેલે જેવી મચ્છી પણ નથી મળતી. મચ્છી તો આખું વર્ષ મળે. આંબલીના ફૂલ ખરા ને, ફૂલ એ દાળમાં નાખી અને ખાવામાં આવે તો ખાટું સરસ લાગે. પછી એનો છુંડો બનાવી અને ખાય તો એ છુંડો પણ રોટલા સાથે સરસ થાય ખાવામાં. પછી એને શાક હાથે ખાવું હોય તો, મચ્છી હાથે ખાવું હોય તો ખાટું લાગે અને સારું.